નમસ્કાર. ટીવાય B.A.sem-6 અર્થશાસ્ત્રમાં પેપર નંબર 18 વિકાસ અને પર્યાવરણ અર્થશાસ્ત્ર 2 યુનિટ-2 ભારતીય પર્યાવરણની સમસ્યા. એમાં આપણે જોઈએ તો જંગલોના વિનાશને રોકવાના ઉપાયો. ગયા વિડીયોમાં આપણે જંગલોના પર્યાવરણીય સમસ્યાના કારણો જોયા હતા. પછી એનેથી જંગલોના વિનાશને કારણે પેદા થતી પર્યાવરણીય સમસ્યાઓ જોઈ હતી. એમાં ભૂમિનું ખોવાણ, ભૂમિનું ધોવાણ, જમીનની ફળદ્રુપતામાં ઘટાડો, ભૂસંકલન, નદીઓના વેણને બદલે ડેમો પુરાઈ રહ્યા છે. આ બધું છે એ પર્યાવરણ સમસ્યા, જંગલોના વિનાશને કારણે પેદા થતી સમસ્યાઓ છે. હવે જંગલોના વિનાશને રોકવાના ઉપાયો કયા છે? તો જંગલોના મહત્વનું જ્ઞાન બાલ મંદિરના છોકરાથી જ આપવું જોઈએ. વૃક્ષોના વાવેતર માટે જનજાગૃતિ પેદા કરવી જોઈએ. પછી છે લાકડાના વિકલ્પમાં ઉપયોગમાં લઈ શકાય તેવી વસ્તુઓ શોધવી જોઈએ અને પૂર્ણ પ્રક્રિયા દ્વારા નવી વસ્તુઓનું નિર્માણ કરવું જોઈએ. એટલે ફરીથી એ વસ્તુમાં કંઈક નવું સંશોધન લાવીને નવી વસ્તુઓનું નિર્માણ કરવું જોઈએ. એટલે કે અત્યાર સુધીમાં જંગલોનો બહુ મોટા પ્રમાણમાં જે નાશ કરવામાં આવ્યો હતો, પરંતુ જો આ પ્રક્રિયાને રોકવામાં ન આવે તો એક એવો સમય આવીને ઊભો રહેશે કે માનવ સ્વહિત પાછળ પૃથ્વી પર એક ઝાડને ઊભું નહીં રહેવા દે ને ત્યારબાદ જે પર્યાવરણીય અસમતુલા પેદા થશે, માનવજાતને ખતમ કરી નાખશે. અને જંગલોના વિનાશને રોકવા આપણે આ ઉપાયો હાથ ધરવા પડશે. એટલે જંગલોના મહત્વનું જ્ઞાન બાલ મંદિરથી જ આપવું જોઈએ કે વૃક્ષોનું પર્યાવરણીય સમતુલામાં શું મહત્વ છે તેનો પાઠ બાળકને એકડા સાથે ભણાવવો જોઈએ અને ક્રમશઃ કોલેજ કક્ષા સુધી અભ્યાસક્રમમાં આ બાબતને સાંકળી લેવી જોઈએ. તો જ આપણે જંગલોના વિનાશને રોકી શકશું. વૃક્ષોના વાવેતર માટે જનજાગૃતિ પેદા કરવી જોઈએ કે વૃક્ષોનું પણ એ પોતાનું એક નિશ્ચિત આયુષ્ય હોય છે, તેથી નવા વૃક્ષો વાવીને તેનો ગેપ સતત પૂરવો જોઈએ. આ માટે જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ અમલમાં મૂકી જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, ગ્રામ્ય કક્ષાએ નવા વૃક્ષો વાવવાની અને તેનું જતન કરવાની લોકોમાં ભાવના પુષ્ટિ કરવી જોઈએ અને જે લોકો આ કાર્યમાં સુંદર કામગીરી બજાવે છે તેને આકર્ષક ઇનામો આપવા જોઈએ. પછી લાકડાના વિકલ્પમાં શું છે, ઉપયોગમાં લઈ શકાય તેવી વસ્તુઓ શોધવી જોઈએ કે આપણે ખેતીમાં ઓજારો, ફર્નિચર, મકાન બાંધવામાં, રેલવેના ડબ્બાઓ, કાગળમાં, વાહનોમાં વગેરેમાં બનાવવામાં લાકડાનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. તેથી આ બધા માટે જંગલો કાપવામાં આવે છે. જો આ બધામાં લાકડાના ઉપયોગને રોકવો હોય તો લાકડાના વિકલ્પમાં વાપરી શકાય તેવી વસ્તુઓની સતત શોધ કરવી જોઈએ કે લાકડાના ઓપ્શનમાં આપણે કઈ વસ્તુઓ લઈ શકીએ. તો એના માટે વિજ્ઞાને આજ સુધીમાં પોલિમર, ફાઇબર, ગ્લાસ, ટેફલોન વગેરેની શોધ કરીને લાકડાની જગ્યાએ તેનો ઉપયોગ કરવાની સુવિધા પૂરી પાડી છે. તેમ છતાં તે લાકડાના પૂર્ણ વિકલ્પ પુરવાર થઈ શક્યા નથી. તેથી વધુને વધુ આ દિશામાં સંશોધનો કરીને લાકડાના વિકલ્પમાં વાપરી શકાય એવી વસ્તુઓની શોધ કરવી જોઈએ. એટલે કે લાકડાના બદલામાં જે વસ્તુઓનો ઉપયોગ કરી શકીએ, આપણે ફાઇબરનું બધું આવવા માંડ્યું. એટલે શું છે, ફાઇબર છે, પોલિમર છે, ગ્લાસ છે, ટેફલોન છે વગેરેની શોધો આપણે કરવી જોઈએ, જેના કારણે લાકડાનો ઓછો ઉપયોગ થાય અને જંગલોના વિનાશ અટકે. પછી પૂર્ણ પ્રક્રિયા દ્વારા નવી વસ્તુઓનું નિર્માણ કરવું જોઈએ કે લાકડામાંથી જે વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે તે નકામી બનેલી વસ્તુઓ પર પુનઃ પ્રોસેસિંગ કરીને નવી વસ્તુઓ બનાવવી જોઈએ. જેમ કે લાકડામાંથી કાગળ બનાવવામાં આવે છે, જે કાગળો નકામા થઈ ગયા હોય તેનો માવો બનાવી તેમાંથી જાડા કાગળો બનાવી શકાય છે. જો આમ કરવામાં આવે તો 1 ટન કાગળ દીઠ 17 ઝાડ ઓછા કાપવાની જરૂર પડે છે. જો આવી રીતે એનો ઉપયોગ પુનઃ કરવામાં આવે કે પાછો કરવામાં આવે તો 1 ટન કાગળ દીઠ 17 ઝાડ ઓછા કાપવાની જરૂર પડે છે. તે જ રીતે જુદી જુદી જગ્યાએ વપરાયેલ લાકડા નકામા બની જાય છે, પછી તેનો માવો બનાવી પ્લાયવુડ બનાવી શકાય છે. આ જ રીતે પુનઃ પ્રક્રિયા દ્વારા આપણી જરૂરિયાતોને સંતોષવાની ટેકનિક વિકસાવવામાં આવે તો પણ વધારાના વૃક્ષોને કાપવામાંથી બચાવી શકાય છે. એટલે કે જંગલોના વિનાશને રોકી શકાય છે. આ જ રીતે વિવિધ ઉપાયોનો સહારો લઈ અને જંગલોના બિનજરૂરી વિનાશને રોકી શકીએ અને પર્યાવરણની સંતુલનના જતનમાં સહભાગી બની શકીએ. એટલે કે જંગલોના વિનાશને રોકવા માટે શું છે, બાલ મંદિરથી જ આપણે એવું પર્યાવરણ અંગેનું જ્ઞાન આપવું જોઈએ. એટલે જંગલનું મહત્વનું બંધ એટલે
કે આપણે જાળવી શકીએ એમ. પછી વૃક્ષોના વાવેતર માટે જનજાગૃતિ પેદા કરવી જોઈએ. લાકડાના વિકલ્પમાં ઉપયોગમાં લઈ શકાય તેવી વસ્તુઓ શોધવી પડે. એટલે કે જંગલોના મહત્વનું જ્ઞાન એ શું છે, બાલ મંદિરથી જ આપવું જોઈએ. એટલે કે બાળકોને નાના હોય ત્યારથી જ પર્યાવરણ અંગે જાગૃત કરવા જોઈએ અને એ કોલેજ કક્ષા સુધી તેનો અભ્યાસ કરવો જોઈએ. પછી વૃક્ષોના વાવેતરમાં જનજાગૃતિ પેદા કરવી જોઈએ, કેવી શિબિરો કરવી જોઈએ કે જેના કારણે જંગલોનો વિનાશ અટકે. પછી પુનઃ પ્રક્રિયા દ્વારા નવી વસ્તુઓનું નિર્માણ કરવું જોઈએ. એટલે કે ફરી ઉપયોગમાં લઈને તેની વસ્તુ તરીકે ઉપયોગ કરવો જોઈએ. નકામી વસ્તુઓને બીજી વસ્તુમાં આપણે સંશોધનો દ્વારા એને પુનઃનિર્માણ એટલે પુનઃ પ્રક્રિયા કરવી જોઈએ કે એનો ઉપયોગ પુનઃ એટલે પાછો થાય, જેના કારણે વૃક્ષોનું જતન થાય અને વૃક્ષો બચી રહે. આ જ માટે આપણે જંગલોના વિનાશને રોકવાના ઉપાયો આ 4 છે જે આપણે જોયા. આગળનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશી. થેન્ક યુ.